Mr. Rahul Makwana, and we were doing the structure of organizations. Chemathi apde four structures che, we have completed it. First was linear organization, next was functional, then formal and informal organization. Now the last is matrix organization. Matrix organization is most important because atyare je modern world ma, modern companies ma, modern business ni andar je ek structure use thai che, je organization use thai che, that is this one, matrix organization. That's why it is most important, right? And examination viewpoint thi pan matrix organization che ekano important che. So please take care of it, right? Meaning aipo che tamne matrix organization no. Matrix organization is a modern kind of organization which has two different types of structures. So we will see this according to, as per the diagram only. Chart praman apde sathe sathe jota jasi. So as you can see, two parts are there. General manager che and ek project manager che. So main two loko che, project manager and general manager. Right. One is the simple kind of structure which forms the part of decision making, right? एक जगह डिसीजन मेकिंग था से एंड सेकंड इज द टेक्निकल प्रॉब्लम्स सॉल्यूशंस बेस्ड विच इज कॉल्ड प्रोजेक्ट स्ट्रक्चर. सो आ आखू एक प्रोजेक्ट स्ट्रक्चर था से अने आ बधु डिसीजन्स बधा लेवाशे. सो देर आर मेनली टू केटेगरीज, टू मेन टाइप्स. एक छे डिसीजन मेकिंग अने एक छे प्रोजेक्ट वर्क, राइट? तो ए रीतना टू डिपार्टमेंट्स कर्या छे आमां. द कॉम्बिनेशन ऑफ बोथ धीस रिजल्ट इन रिजल्ट्स इन मेट्रिक्स ऑर्गेनाइजेशन. मतलब कि तमे आ बने ने साथे एड करो, डिसीजन मेकिंग नो जे पार्ट छे ते अने प्रोजेक्ट स्ट्रक्चर छे ते, अगर बेनू तमे कॉम्बिनेशन करो देन यू विल गेट यू द टू द मैट्रिक्स ऑर्गेनाइजेशन. हेन्स मैट्रिक्स ऑर्गेनाइजेशन इज अ मॉडर्न ऑर्गेनाइजेशन टाइप विच इज इन्वॉल्विंग वर्क बेस्ड एंड प्रोजेक्ट बेस्ड पिक्युलैरिटीज. सो फंक्शनल ऑर्गेनाइजेशन जे हतुं एमां वर्क तो हतुं ज, वर्क बेस्ड तो हतुं ज, राइट? જે લિનિયર હતું એમાં ડિપાર્ટમેન્ટલ બેઝડ હતું, બટ મેટ્રિક્સની અંદર વર્ક અને પ્રોજેક્ટ એટલે કે ડિપાર્ટમેન્ટ જેવું એ બંને વસ્તુ છે ને એ સાથે કમ્બાઈન થઈ જશે. સો દેટ ઇઝ ધ મેઇન થિંગ ઓફ ધ મેટ્રિક્સ ઓર્ગેનાઇઝેશન. અને તમે મેટ્રિક્સ ઓર્ગેનાઇઝેશન ઇઝ ઓલ્સો કોલ્ડ એઝ મલ્ટી ફેઝડ સ્ટ્રક્ચર, કેમ કે એમાં મલ્ટિપલ કામ થાય છે, વર્કને પણ ધ્યાનમાં આપે છે અને પ્રોજેક્ટ છે એને પણ ધ્યાનમાં આપે છે. ડિઝાઇન इन मैट्रिक्स ऑर्गेनाइजेशन वी फाइंड द कॉम्बिनेशन ऑफ वर्क बेस्ड एंड प्रोजेक्ट बेस्ड ऑर्गेनाइजेशन. ये तो आपने जो ही ली थू. ईच प्रोजेक्ट मैनेजर इज गिवन डिफरेंट टाइप ऑफ वर्क रिस्पोन्सिबिलिटीज. जो आम प्रोजेक्ट मैनेजर्स है, मेन प्रोजेक्ट मैनेजर है, एनी अंदर थ्री प्रोजेक्ट मैनेजर्स है, प्रोजेक्ट मैनेजर नंबर वन, टू एंड थ्री. ए त्रय ने अलग अलग प्रोजेक्ट्स है आपेला हो, राइट? अने अलग अलग रिस्पोन्सिबिलिटीज हो. एज मेनी प्रोजेक्ट मैनेजर्स आर अपॉइंटेड एज पर द नंबर ऑफ प्रोजेक्ट्स. જેટલા નંબર ઓફ પ્રોજેક્ટ્સ હોય, અલગ અલગ ટાઈપના પ્રોજેક્ટ્સ કંપનીને મળ્યા હોય, તો એ પ્રમાણે અલગ અલગ મેનેજર્સ અપોઇન્ટ કરી દીધા હોય, રાઈટ? અત્યારે ત્રણ પ્રોજેક્ટ હોય તો ત્રણ મેનેજર હોય, ચાર મેનેજર્સ, ચાર પ્રોજેક્ટ હોય તો ચાર મેનેજર્સ હોય. ડિપેન્ડ્સ કે કેટલા નંબર ઓફ પ્રોજેક્ટ્સ છે એ પ્રમાણે નંબર ઓફ મેનેજર્સ હશે. આમાં તમને થ્રીનું એક્ઝામ્પલ આપ્યું છે. ધ રિસ્પોન્સિબિલિટી ઓફ ધ પ્રોજેક્ટ મેનેજર ઇઝ ટુ સક્સેસફુલી કમ્પ્લીટ ધ પ્રોજેક્ટ અસાઇન ટુ હિમ. સો આ જે પ્રોજેક્ટ મેનેજર્સ છે એની રિસ્પોન્સિબિલિટી શું છે? પહેલી તો ફર્સ્ટ રિસ્પોન્સિબિલિટી અને છેલ્લી રિસ્પોન્સિબિલિટી એ જ છે કે એને જે પ્રોજેક્ટ સોંપ્યો છે એ પ્રોજેક્ટ એને કમ્પ્લીટ કરવાનો છે. બીજું કોઈને મગજ દોડાવવાનો નથી, બીજે કોઈ પણ જગ્યાએ બીજા કોઈ પણ પ્રોજેક્ટમાં એને કંઈ મગજ દોડાવવાનો નથી. એને જે પ્રોજેક્ટ સોંપેલો છે, એને જે પ્રોડક્ટ આપેલો છે, એ પ્રોજેક્ટ ઉપર એને પૂરેપૂરું ફોકસ કરવાનો છે અને એનું કામ પૂરું કરવાનું છે. હી ઇઝ ઓલ્સો રિસ્પોન્સિબલ ટુ કમ્પ્લીટ ઇટ ઓન ટાઈમ, રાઈટ? એ તો ઓબ્વિયસ વાત છે કે ટાઈમ ઉપર જ કમ્પ્લીટ કરવાનું. ધ એક્સપર્ટ્સ ફ્રોમ ડિફરન્ટ સ્ટાફ મેમ્બર્સ આર ઓબટેન ફ્રોમ ડિફરન્ટ વર્ક એરિયાઝ. એક્સપર્ટ્સ છે એ તને મળી જશે. મતલબ કે જે જનરલ મેનેજર છે એની અંડર ફોર એક્સપર્ટ્સ છે, પ્રોડક્શન એક્સપર્ટ, પરચેઝ એક્સપર્ટ, એન્જિનિયરિંગ એક્સપર્ટ અને રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ એક્સપર્ટ. પ્રોજેક્ટ મેનેજરને અત્યારે પરચેઝ મેનેજરની જરૂર હોય તો પરચેઝ મેનેજર અહીંયાથી અહીંયા આવી જશે, રાઈટ? અને એ અહીંયા આવી જશે, એના વર્ક પ્રોજેક્ટ મેનેજર વનનું કામ કરશે અને પાછો પોતાની જગ્યાએ જતો રહેશે. જ્યારે પ્રોજેક્ટ મેનેજર થ્રીને એની જરૂર પડશે તો એ ત્યાં જશે, પછી ઓલો જતો રહેશે, રાઈટ? સો જેને જેમ જરૂર પડશે એમ એ ત્રણેય પ્રોજેક્ટમાં પ્રોડક્શન ડિપાર્ટમેન્ટ વાળો ભાઈ છે એ બધી જગ્યાએ પહોંચશે, અલગ અલગ પ્રોજેક્ટમાં જશે. ધ એક્સપર્ટ્સ ફ્રોમ ડિફરન્ટ સ્ટાફ મેમ્બર્સ આર ઓબટેન્ડ. સચ કાઇન્ડ ઓફ સિલેક્ટેડ એક્સપર્ટ્સ આર ડિવાઇડેડ ઇન ટુ ડિફરન્ટ ગ્રુપ્સ, રાઈટ? જો આપણે જોયું હતું કે ગ્રુપમાં ડિવાઇડ કરે છે. ફોર એક્ઝામ્પલ, કોમ્પ્યુટર એક્સપર્ટ, આમાં એન્જિનિયરિંગ આવ્યું છે, કોમ્પ્યુટર એક્સપર્ટ રાખી શકો, રિસર્ચ એક્સપર્ટ, મેન્યુફેક્ચર એન્ડ ક્રિએશન, સ્પેશિયલ એક્સપર્ટ, ટેકનિકલ એક્સપર્ટ. તો તમે કેટલી પણ કેટેગરી રાખી શકો છો,
રાઈટ, તમને જેવા ટાઈપનું પ્રોજેક્ટમાં જરૂરિયાત હોય એ પ્રમાણેના તમે એક્સપર્ટ્સ છે એ તમારી પાસે રાખી શકો છો. વન્સ ધ વર્ક ઇઝ ડન ધે આર સેન્ડ ટુ ધ રિસ્પેક્ટિવ વર્ક એરિયાઝ ટુ વિચ ધે બિલોંગ. એટલે કે એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટ હોય, જો એન્જિનિયરિંગ છે તો એન્જિનિયરિંગનું મેઇન કામ શું, બધું ટેકનિકલ કામ હોય, કંઈ પણ બગડી ગયું હોય અથવા કોઈ પણ ટેકનિકલ ઇશ્યુ આવી ગયો હોય તો એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટની જરૂર પડે, એન્જિનિયરિંગ પર્સનની જરૂર પડે. તો હર વખતે તો કાંઈ 24/7 તો છે એ એન્જિનિયરિંગની તો જરૂર ન પડતી હોય, રાઈટ. સો શું થાય કે માની લો કે અત્યારે પ્રોજેક્ટ નંબર 2 જે છે એમાં કાંઈ પણ ઇશ્યુ ચાલે છે ટેકનિકલ, તો એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટમાંથી એન્જિનિયરને બોલાવી લેશે, ત્યાં એનું વર્ક કરાવી દેશે. વર્ક થઈ જાય એટલે પાછો જે પર્સન જે ડિપાર્ટમેન્ટમાં હતો એની ઓરિજિનલ પ્લેસ ઉપર જતો રહેશે પાછો ઉપર. પછી પ્રોજેક્ટ મેનેજર 3 છે એને કંઈ પણ રિક્વાયરમેન્ટ પડી તો એ પાછો ત્યાં જશે, પાછો એની પ્લેસ ઉપર જતો રહેશે. સો એ રીતના ફંક્શન આમાં થશે. પછી એમાં જેટલા પણ પ્રોજેક્ટ્સ ચાલતા હોય તો અલગ અલગ પ્રોજેક્ટ્સમાં એણે ખાલી એન્જિનિયરિંગનું જ વર્ક કરવાનું, રાઈટ. સો આમાં શું થશે કે તમને ઓમ એમ્પ્લોઈઝ બહુ વધારે નહીં જોઈએ, રાઈટ. સેકન્ડ થિંગ કે એક્સપર્ટાઇઝ જે છે એ પણ થઈ ગયું અને ડિપાર્ટમેન્ટેશન પણ થઈ ગયું વર્કનું, રાઈટ. પ્રોજેક્ટના પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટેશન થઈ ગયા અને ઉપરથી આ બધા લોકોની એક્સપર્ટાઇઝ છે એનો પણ યુઝ થઈ ગયો. કોઈએ બધાય કામ નથી કરવાના, પ્રોડક્શન જે હોય મેનેજર તો એને ખાલી પ્રોડક્શનનું જ ધ્યાન રાખવાનું છે, રાઈટ. સો દેટ ઇઝ ધ બેનિફિટ ઓફ મેટ્રિક્સ ઓર્ગેનાઇઝેશન. ધ ફ્લો ઓફ ઓથોરિટીઝ ઇઝ ડબલ ફોલ્ડ. ફોર એક્ઝામ્પલ, જનરલ મેનેજર ફ્રોમ અપર લેવલ પાસિસ ઓન ધ પ્રોજેક્ટ હેડ્સ ટુ લોઅર લેવલ ઇન લિનિયર મેનર. ઇટ ઇઝ ઓલ્સો મેન્શન હિયર. જો આમાં શું થશે, ડબલ ફોલ્ડ થશે. મતલબ કે જે પ્રોડક્શન જનરલ મેનેજર છે એ પણ પ્રોડક્શન ડિપાર્ટમેન્ટ પ્રોડક્શન મેનેજર પાસેથી કામ કરાવશે, અને જ્યારે પ્રોજેક્ટ મેનેજરને કંઈ પણ પ્રોજેક્ટમાં પ્રોડક્શન મેનેજરની જરૂર પડશે ત્યારે એ પણ એને બોલાવશે. એટલે અહીંયાથી લિનિયર થઈ ગયો છે અને અહીંયાથી ઇટ સુપિરિયર જેવું થઈ ગયું છે. સો બોથ ધ થિંગ્સ આર ટુગેધર ઇન ધીસ. ઇટ ઇઝ ઓલ્સો મેન્શન હિયર ધેટ ઓલ ધ પ્રોજેક્ટ હેડ્સ ફંક્શન ઇન્ડિપેન્ડન્ટલી. મતલબ કે આ બધા જે ફંક્શનલ પ્રોજેક્ટ હેડ છે, પ્રોજેક્ટ મેનેજર 1, પ્રોજેક્ટ મેનેજર 2, એ બંને ઇન્ડિપેન્ડન્ટલી વર્ક કરશે. મતલબ કે બંને એકબીજા ઉપર ડિપેન્ડ નથી, બંનેને એકબીજા સાથે કોઈ જ લેવા દેવા નથી. બંને પોતાની રીતના જે રીતના વર્ક કરવું હોય એ રીતના એ લોકો કરી શકે છે. ધીસ ટાઈપ ઓફ ઓર્ગેનાઇઝેશન ઇઝ ફેવરેબલ વેટ ઇઝ વેર ઇટ ઇઝ નેસેસરી ટુ ઓબટેન કમ્બાઈન્ડ ટેકનિકલ ટેકનોલોજી વિથ ફંક્શન્સ. સો મેટ્રિક્સ ઓર્ગેનાઇઝેશન છે, મેં તમને કીધું હતું એમ કે મોડર્ન વર્લ્ડમાં વધારે યુઝ થાય છે. વાય? બીકોઝ આ ટાઈપ ઓફ ઓર્ગેનાઇઝેશનની તમને જરૂર ક્યાં પડશે? જ્યાં એવું ઓર્ગેનાઇઝેશન હોય કે જ્યાં ટેકનોલોજીનો પણ યુઝ થતો હોય પ્લસ ફંક્શન્સ પ્રોડક્શન પણ થતું હોય, બંને સાથે થતું હોય, ટેકનોલોજીનો પણ ઘણો બધો યુઝ હોય. લાઈક જે એમ્પ્લોઈઝ હોય તો એ લોકોનું એન્ટ્રી થતી હોય કોમ્પ્યુટરમાં, ફિંગરપ્રિન્ટ એન્ટ્રી થતી હોય, એબસેન્ટ પ્રેઝન્ટ, પછી એનો જે ડેટા બધો ઓનલાઈન છે એ બધો અપલોડ થતો હોય. એવું બધું જો ટેકનોલોજીવાળું વર્ક થોડુંક વધારે હોય એન્ડ એ રીતના પ્રોડક્શન એવું બંને પણ થતું હોય, સો ઇફ બોથ ધ થિંગ્સ આર ટુગેધર તો એવી જગ્યા ઉપર જ તમને મેટ્રિક્સ ઓર્ગેનાઇઝેશન છે એ વધારે યુઝફુલ થશે. સો દેટ વોઝ ધ મેટ્રિક્સ ઓર્ગેનાઇઝેશન. ઇટ વોઝ વેરી ઇઝી ટોપિક, રાઈટ. નેક્સ્ટ ઇઝ ડિસેન્ટ્રલાઇઝેશન. હવે આખો નવો ટોપિક છે. ઓલો જે આખો ટોપિક હતો દેટ વોઝ સ્ટ્રક્ચર ઓફ ઓર્ગેનાઇઝેશન, તો એ આખો ટોપિક છે સ્ટ્રક્ચર ઓફ ઓર્ગેનાઇઝેશન, દેટ ઇઝ ઓલ ઓવર. નાવ દેર ઇઝ એન અનધર ટોપિક દેટ ઇઝ ડિસેન્ટ્રલાઇઝેશન, એન્ડ આફ્ટર દેટ દેર ઇઝ અનધર ટોપિક દેટ ઇઝ ડેલિગેશન ઓફ ઓથોરિટી. ઇટ ઇઝ અ લિટલ લેન્ધી ચેપ્ટર આઈ નો. ઓકે, નાવ લેટ સી ધ ડિસેન્ટ્રલાઇઝેશન. ઓકે, ડિસેન્ટ્રલાઇઝેશન, પહેલાં તો સેન્ટ્રલાઇઝેશન વર્ડનું મિનિંગ સમજી લ્યો. સેન્ટ્રલાઇઝેશનનો મિનિંગ કે અગર પાવર્સ છે એ એક જ જગ્યાએ ભેગા થઈ ગયા હોય, કોન્સન્ટ્રેટ થઈ ગયા હોય, ધેન ઇટ ઇઝ નોન એઝ સેન્ટ્રલાઇઝેશન. સો ફોર એક્ઝામ્પલ, આપણું ઘર હોય તો ઘરમાં આપણા પપ્પા જેમ કહેતા હોય એમ જ થતું હોય, બાકી કોઈ રીતના કોઈનું ચાલતું જ ન હોય. એનો મતલબ કે ઘરની અંદર સેન્ટ્રલાઇઝેશન છે. ડિસેન્ટ્રલાઇઝેશનનો મિનિંગ પપ્પા કે અને મમ્મી કહે છે, બધા કહે છે એમ થતું હોય, ગ્રુપમાં ડિસિઝન્સ લેવાતા હોય ફેમિલીના, ધેન ઇટ ઇઝ નોન એઝ ડિસેન્ટ્રલાઇઝેશન. સો બેઝિકલી ડિસેન્ટ્રલાઇઝેશનનો મિનિંગ એવો થાય છે કે અગર પાવર્સ છે એ ડિસ્ટ્રીબ્યુટેડ હોય, એક સેમ સિંગલ પર્સનના હાથમાં ન હોય બધા પાવર્સ, બધાય ઓથોરિટી, ધેન ઇટ ઇઝ નોન એઝ ડિસેન્ટ્રલાઇઝેશન. સો તમે થોડું એક્સપ્લેનેશન આપ્યું છે, મિનિંગ પણ આપ્યો છે છેલ્લે. સમ બિઝનેસ યુનિટ્સ આર સચ વેન ઓથોરિટી સેન્ટ્રલાઇઝ એટ ટોપ લેવલ ઓનલી એન્ડ મોસ્ટ ઓફ ધ ડિસિઝન ટેકન બાય ધ ટોપ લેવલ. ઇન સમ બિઝનેસ
decisions making is done by all the levels and certain kind of decisions are taken as per the requirement of the work needed. मतलब એવું કીધું છે કે તમે થોડુંક ઓર્ગેનાઇઝેશન સ્ટ્રક્ચરનું સ્ટડી કરો તો તમને બે ટાઈપના ઓર્ગેનાઇઝેશન્સ છે એ જોવા મળશે. ફર્સ્ટ કે જેમાં એવું ટાઈપનું ઓર્ગેનાઇઝેશન હોય કે જેમાં ટોપ લેવલ જે બધું ડિસાઈડ કરે એ જ રીતના બધું વર્ક થતું હોય, ધેટ ઇટ ઇઝ નોન એઝ સેન્ટ્રલાઇઝેશન. અને ડિસેન્ટ્રલાઇઝેશન મતલબ કે એ જે ટોપ લેવલ છે સિંગલ પર્સન એ એક જ ડિસિઝન ન લેતો હોય, બધાય સાથે મળીને જેટલા પણ લેવલ્સ ઓફ ઓર્ગેનાઇઝેશનમાં ડિપાર્ટમેન્ટ્સ છે તે બધાય સાથે મળીને ડિસાઈડ જો ડિસિઝન લેતા હોય કોઈ પણ, ધેન ઇટ ઇઝ નોન એઝ ડિસેન્ટ્રલાઇઝેશન, રાઈટ? ઓકે. ઇન ધ ફર્સ્ટ ટાઈપ ઓફ ઓર્ગેનાઇઝેશન ઓલ ધ પાવર્સ રેસ્ટ ઓન ધ અપર લેવલ ઓનલી, સો ઇટ ઇઝ કોલ્ડ સેન્ટ્રલાઇઝડ સ્ટ્રક્ચર. જે આપણે પહેલું જે સ્ટ્રક્ચર છે ને, જે પહેલાં આપણે આમાં ટુ કેટેગરીઝની વાત કરી, મેં તમને જેમ એક્ઝામ્પલ આપ્યું એમ ફેમિલીનું, કે અગર પપ્પા બધા ડિસિઝન લેતા હોય તો ઇટ ઇઝ નોન એઝ સેન્ટ્રલાઇઝેશન. મતલબ કે કોઈ પણ ડિસિઝન્સ છે બધા એક જ જગ્યાએથી લેવાય છે. અને અગર એવું ન થતું હોય, બધા સાથે મળીને ફેમિલીમાં ડિસિઝન્સ લેતા હોય તો ઇટ ઇઝ નોન એઝ ડિસેન્ટ્રલાઇઝેશન ઓફ ઓથોરિટી. ધ કન્સેપ્ટ ઇઝ ગીવન, કન્સેપ્ટ ધ થોટ ઓફ ડિસેન્ટ્રલાઇઝેશન ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ફ્રોમ ધ વ્યૂ પોઈન્ટ ઓફ ધ ઓથોરિટી એન્ડ રિસ્પોન્સિબિલિટી. ડિસેન્ટ્રલાઇઝેશનનો જે થોટ છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. સી, હવે આમાં કેવું હોય કે કોઈ પણ ઓર્ગેનાઇઝેશન હોય, અગર સ્મોલ બિઝનેસ હોય, મતલબ કે આપણે લિનિયર ઓર્ગેનાઇઝેશન જેવું હતું ને, એવા ટાઈપનું જો ઓર્ગેનાઇઝેશન હોય કે એમાં બહુ ઓછા લોકો હોય, ઓછું વર્ક હોય, એવા ટાઈપમાં ઓર્ગેનાઇઝેશનમાં તમે સેન્ટ્રલાઇઝેશન રાખો તો ચાલશે. બટ અગર એવા ટાઈપ ઓફ ઓર્ગેનાઇઝેશન હોય કે જેમાં તમારે લોકો વધારે હોય અને વર્ક પણ ઘણું બધું વધારે થતું હોય, સો ઇન સચ કાઇન્ડ ઓફ ઓર્ગેનાઇઝેશન ડિસેન્ટ્રલાઇઝેશન રાખવું ધેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ. પછી તમને મિનિંગ આપ્યો છે, તો ડેલિગેશન ઓફ પાવર ફ્રોમ અપર ટુ લોઅર લેવલ ઇન ઓર્ડરલી મેનર ઇઝ નોન એઝ ડિસેન્ટ્રલાઇઝેશન ઓફ પાવર. મતલબ કે ટોપ લેવલ છે એ થોડાક પાવર્સ છે એ બોટમ લેવલને મિડલ લેવલને આપશે કે તમે પણ આ બધું કામ છે એ કરાવી શકો છો બીજા લોકો પાસેથી, રાઈટ? સો જો બોર્ડ ઓફ ડિરેક્ટર્સ હોય, બધાય પાવર્સ એની પાસે છે, પણ જે બોર્ડ ઓફ ડિરેક્ટર છે એ બધાય કામમાં પહોંચી નહીં શકે, રાઈટ? સો હી વિલ અપોઇન્ટ ડિરેક્ટર્સ, સોરી, મેનેજર્સ બિલો ધેમ. સો મેનેજર્સ હશે એને થોડાક પાવર્સ આપશે કે તમે આ બધાય કામ છે એ કરાવી શકો છો, રાઈટ? સો એવા ટાઈપની ઓથોરિટી જો કે પાવર્સ હોય એ અગર ટોપ લેવલ મિડલ લેવલને પાસ ઓન કરતા હોય કે બોટમ લેવલને પાસ ઓન કરતા હોય, એવા ટાઈપનું જો થતું હોય ધેન ઇટ ઇઝ નોન એઝ ડિસેન્ટ્રલાઇઝેશન ઓફ પાવર. ડેફિનેશન આપી છે, ઈજ છે ડેફિનેશન, કે જે સુપિરિયર છે એ પોતાના પાવર્સ હોય એ આપશે અને વર્ક એ આપશે, રિસ્પોન્સિબિલિટી પણ આપશે. એવા ટાઈપની જે પ્રોસેસ હોય એને કહેવાય ડિસેન્ટ્રલાઇઝેશન. હવે એનાથી બેનિફિટ શું થાય, રાઈટ? મેઇન આપણે એ જોવાનું છે કે આપણે તમે જો તમારું કામ છે બીજા પર્સનને સોંપો, બીજા પાસેથી કામ કરાવો, બીજાને રિસ્પોન્સિબિલિટી આપો, તેનાથી બેનિફિટ શું થાય? ફર્સ્ટ ઇઝ ક્વિક ડિસિશન્સ. ક્વિક ડિસિશન્સ આવશે, મતલબ કે માની લ્યો તમે તમારું જે વર્ક છે એ કોઈ પણ બીજા પર્સનને સોંપીને ગયા છો અહીંથી, મતલબ તમે એક બિઝનેસમેન છો, 20 ડેઝ માટે તમારે એક ટ્રીપ ઉપર જવાનું છે, તમે તમારો જે અંડરનો મેઇન મેનેજર હતો એને વર્ક બધું સોંપી દીધું કે અત્યારે 20 ડેઝ માટે હું આઉટ ઓફ ઇન્ડિયા છું, તો 20 ડેઝ માટે જે પણ હું વર્ક કરું છું એ બધું તારે કરવાનું છે, રાઈટ? એ બધા ડિસિઝન્સ છે પણ તારે લેવાના છે, રાઈટ? સો એવું તમે જો કરીને જાઓ તો બેનિફિટ શું થાય, મતલબ કે તમે શું કર્યું, તમારા પાવર્સ જે હતા એ જે મેનેજર હતો એને બધાય સોંપી દીધા, તો એનાથી તમને બેનિફિટ એવો થાય કે એ વ્યક્તિ છે જે મેનેજર છે એ બધા ડિસિઝન્સ છે એ બધા જાતે લઈ શકશે, મતલબ સ્પીડીલી ડિસિઝન્સ લઈ શકશે. જો તમે એવું કીધું હોય કે કોઈ પણ ઇશ્યુ આવે તો તારે મને કહેવાનું, હું કહું એ પ્રમાણે તારે વર્ક કરવાનું છે, હું છું બહારે પણ હું કહું એ પ્રમાણે તારે બધું વર્ક કરવાનું છે, જો અગર એવું કીધું હોય તો શું થશે કે જે મેનેજર છે એને કોઈ પણ ડિસિઝન લેવો હોય એ જાતે નહીં લઈ શકે, એને તમારા ઉપર ડિપેન્ડન્ટ રહેવું પડશે, તમારી સાથે વાત કરશે, તમે એની સાથે તમારી સાથે ડિસ્કશન કરશે, તમે એ મેટરને સમજશો, વિચારશો અને તમે એને આન્સર આપશો, તો ડિસિઝન લેવામાં ડિલે થવાનો જ છે, રાઈટ? સો સેન્ટ્રલાઇઝેશન હોય ને તો તમને ડિસિઝન લેવામાં આવી રીતના ડિલે થશે, બટ ઇન કેસ ઓફ ડિસેન્ટ્રલાઇઝેશન એવું નથી થવાનું, ક્વિક ડિસિઝન્સ આવી જશે. સેકન્ડ બેનિફિટ ઇઝ લેસ વર્કલોડ ઓન ધ ટોપ લેવલ. ઓબ્વિયસલી તમારા ઉપર વર્કલોડ ઓછો થઈ જવાનો છે, તમે તમારા જનરલ મેનેજરને અમુક ઓથોરિટી રિસ્પોન્સિબિલિટી સોંપી દીધી હોય, સો વોટ વિલ હેપન ઇઝ
સો વોટ વિલ હેપન ઇઝ કે એ વ્યક્તિ છે તો એ વ્યક્તિને તમારે તમને વારંવાર પૂછવું નહીં પડે દેટ સર મારે આ રિલેટેડ કઈ ઇસ્યુ છે તમારે શું કરવું જોઈએ બિકોઝ તમે એને ઓથોરિટી રિસ્પોન્સિબિલિટી બધી સોંપી દીધી છે તમે કહી દીધું છે કે આ બધા વર્ક છે તારે તારી રીતના ડિસિઝન લઈ લેવાનું તારે મને નહીં પૂછવાનું હા કાંઈ એવું બહુ વધારે લાગતું હોય તો મને પૂછવાનું બાકી જરૂર નથી એમ સો ટોપ લેવલ છે એના પર વર્કલોડ ઓછો રહેશે બાકી તો થાય એવું કે જે ટોપ લેવલ હોય એને પોતાનું વર્ક કરવાનું અને જે એના નીચે જનરલ મેનેજર હોય એના પણ ઇશ્યુઝ એને જ સોલ્વ કરવાના મતલબ કામ તો બધું એને જ કરવાનું વિચારવાનું બધું મગજ તો એને જ દોડાવવાનું જે એનો જનરલ મેનેજર છે તો કંઈ કરવાનું નથી વાત એવી તો થઈ રાઈટ સો વર્કલોડ છે એ ટોપ લેવલ ઉપર ઓછું થઈ જશે બિકોઝ એને એનું કામ છે એ બીજાને સોંપી દીધું રાઈટ નેક્સ્ટ ઇઝ ઇન્ક્રીઝ ઇન મોટિવેશન મોટિવેશન મળશે કોને મળશે મોટિવેશન મોટિવેશન તમારી અંદર જે સબઓર્ડિનેટ્સ છે એને મળશે સિમ્પલ એક્ઝામ્પલ છે ક્લાસમાં ટીચર હોય કે સર હોય એને કોઈ પણ એક સ્ટુડન્ટને એવું કીધું કે આ વીકમાં જે ક્લાસરૂમની અંદર ડિસિપ્લિન ફેક્ટર છે ક્લાસવર્ક છે એનું ચેકિંગની રિસ્પોન્સિબિલિટી તારી અને તું બધા પાસેથી ક્લાસવર્ક છે એ ચેક કરી શકશ રાઈટ તો ઓબ્વિયસલી એ જે સ્ટુડન્ટ છે એને સારું જ ફીલ થવાનું છે એને મોટિવેટ ફીલ થવાનું છે કે સરે મને રિસ્પોન્સિબિલિટી સોંપી છે મારે કામ કરવાનું છે મને કીધું છે સરે મને પાવર્સ આપ્યા છે કે હું બધાની ક્લાસવર્ક છે એ ડિમાન્ડ કરી શકું સો હી વિલ ફીલ મોર મોટિવેટેડ ઇન ધ સેમ વે રાઈટ ઇન ધ સેમ વે જે વર્કર્સ છે જે એમ્પ્લોઈઝ છે જે મેનેજર્સ છે એને જ્યારે ટોપ લેવલ કોઈ પણ વર્ક છે એ અસાઇન કરશે તો ધેટ વર્કર ધેટ એમ્પ્લોય વિલ ફીલ મોટિવેટેડ કે સરે જે મારા સુપિરિયર છે એને મને કામ સોંપ્યું છે તો મને ક્યારે સોંપ્યું હોય જ્યારે મારામાં એને કેપેબિલિટીઝ દેખાણી હોય ત્યારે રાઈટ સો હી વિલ થિંક એનો જે સાયકોલોજીકલ લેવલ છે એ બહુ મોટિવેટેડ ફીલ થશે એને સો દેટ ઇઝ ધ બેનિફિટ ઓફ ડિસેન્ટ્રલાઇઝેશન નેક્સ્ટ ઇઝ ઇન્ક્રીઝ ઇન મેનેજમેન્ટ એબિલિટીઝ સમજો મેનેજમેન્ટનું જે કામ છે ઇટ ઇઝ બિંગ ડન બાય ધ ટોપ લેવલ રાઈટ બધું મેનેજમેન્ટનું કામ છે એ ટોપ લેવલ જ કરવાના છે તમે જો મિડલ લેવલ અને બોટમ લેવલને પણ થોડુંક થોડુંક કામ સોંપતા જાઓ તો શું થાય કે તમે જ્યારે ન હોય ટોપ લેવલ જ્યારે ન હોય તો મિડલ લેવલ અને બોટમ લેવલ છે એ બધું કામ સંભાળી લે કેમકે એને કામ અને મેનેજમેન્ટનો થોડો ઘણો એક્સપિરિયન્સ થઈ ગયો એટલા માટે ઘણી બધી સ્કૂલ્સ એવી હોય કે જેમાં બધું મેનેજમેન્ટ છે એ બધા ટીચર્સ જ કરતા હોય સાથે મળીને રાઈટ પ્રિન્સિપાલ હોય એ બહુ ઓછા ઇન્વોલ્વ હોય ટીચર્સ હોય એ બધા મળીને મેનેજમેન્ટ કરી લેતા હોય સો ટીચર્સ પાસેથી અમુક અમુક જે ફંક્શન્સ હોય એ બધાને મેનેજ કરવાનો બેનિફિટ શું થાય કે જ્યારે હાયર ઓથોરિટી એવેલેબલ ન હોય થોડાક દિવસ માટે તો એ ટાઈમ ઉપર કોઈ પણ પ્રોબ્લેમ્સ ક્રિએટ ન થાય રાઈટ જે ટીચર્સ છે એ બધું સ્ટુડન્ટ્સને અને ક્લાસને મેનેજ કરી શકે ઇઝીલી મેનેજમેન્ટ આરામથી થઈ શકે તો મેનેજમેન્ટની જવાબદારી અગર તમે ધીમે ધીમે થોડી થોડી આપતા હોય મિડલ અને બોટમ લેવલમાં તો તમને બેનિફિટ એવો થાય કે એ લોકોમાં મેનેજમેન્ટ કરવાની જે એબિલિટી છે એ સારી થઈ જશે દેટ ઇઝ ધ બેનિફિટ નેક્સ્ટ ઇઝ ઇફેક્ટિવ કંટ્રોલ ડિસેન્ટ્રલાઇઝેશનથી કંટ્રોલિંગ બહુ સારો રહેશે એમાં એવું લખ્યું છે ધ મેનેજર્સ ઓફ ઓલ ધ લેવલ્સ હેવ ઇનફ પાવર એન્ડ સો ધે કેન એક્સરસાઇઝ કંટ્રોલ ઓન ધ લેવલ્સ ઇન વિચ એમ્પ્લોઈઝ કમિટ્સ મિસ્ટેક્સ ઓબ્વિયસલી જો અગર મિડલ લેવલ મેનેજમેન્ટને તમે કોઈ પણ પાવર્સ ન આપ્યા હોય તો શું થશે તો થશે એવું કે એ લોકો છે ને એ કંટ્રોલ નહીં કરી શકે માની લ્યો કે જે પોલીસ ઓફિસર્સ છે જે ટ્રાફિક પોલીસ ઓફિસર્સ છે એને એવી કોઈ ઓથોરિટી ગવર્મેન્ટે ન આપી હોય કે લાઇસન્સ ચેક કરવું હેલ્મેટ ચેકિંગ કરવું તો શું થશે લોકો લાઇસન્સ વગર જ ફરવાના છે લોકો હેલ્મેટ વગર જ ફરવાના છે એવું જ થવાનું છે માસ્ક વગર જ ફરવાના છે જો ઓથોરિટી આપી જ નથી તો એ લોકો કંટ્રોલિંગ કરી જ નહીં શકે એન્ડ બીકોઝ ઓફ ધેટ ગવર્મેન્ટના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ ક્યારેય ફોલો નથી થવાના સેમ વે તમે અગર કોઈ પણ ઓથોરિટી રિસ્પોન્સિબિલિટી તમારા મિડલ લેવલ કે બોટમ લેવલને અગર સોંપી જ નથી જો અગર એવું કર્યું હોય તો તમને ડિસએડવાન્ટેજ શું થશે ડિસએડવાન્ટેજ એવો થશે કે તમારો જે મેઇન હાયર ઓથોરિટી છે એનો કંટ્રોલ નથી રહેવાનો કેમકે એના ઉપર જે મિડલ લેવલ છે એને તો તમને કંઈ ઓથોરિટી રિસ્પોન્સિબિલિટી આપી જ નથી એટલે વર્કર્સને ઠીક કરવા માટે તમારે મિડલ લેવલ હોય એને થોડીક ઓથોરિટી અને રિસ્પોન્સિબિલિટી આપવી પડે તો જ એના ઉપર કંટ્રોલિંગ કરી શકે રાઈટ નેક્સ્ટ ઇઝ હાર્મની ઇઝ ક્રિએટેડ ઓબ્વિયસલી જેમ સેમ પોઈન્ટ છે કે કંટ્રોલિંગ થતો હોય કંટ્રોલિંગ થાય એટલે શું થાય રાઈટ તમે આપણે ગોંડલ અને રાજકોટનું એક્ઝામ્પલ લો તો ગોંડલની અંદર એટલું બધું કંટ્રોલિંગ નથી થતું એટલા ઓફિસર્સને એ બધી સિસ્ટમ આખી ડેવલપ નથી થઈ કે જેનાથી ટ્રાફિક હોય કે વેહિકલમાં લાઇસન્સ હોય રાઈટ સિગ્નલ્સ હોય ટ્રાફિક રૂલ્સ હોય બધા ફોલો થાય
એ કોઈ ફોલો નથી થવાનું, કેમ કે ચેકિંગ કરવાવાળું કોઈ લોકો નથી. રાજકોટની અંદર ટોટલી ઓપોઝિટ ઇઝ ધ કેસ ફ્રોમ ગોંડલ, રાઈટ? તો રાજકોટની અંદર તો ટોટલી બધું કંટ્રોલિંગ ને બધું પ્રોપરલી છે, મેનેજ થાય છે. સો શું થાય કે બધું એક હાર્મની, મતલબ કે શાંતિથી બધી વસ્તુ છે એ ચાલવાની છે, રાઈટ? એમાં કોઈ પણ પ્રોબ્લેમ્સ ક્રિએટ નથી થવાની. સો દેટ વોઝ ધ એડવાન્ટેજીસ ઓફ ડિસેન્ટ્રલાઇઝેશન. તો એડવાન્ટેજીસ જ્યાં હોય ત્યાં ડિસએડવાન્ટેજીસ પણ હોય છે. લિમિટેશન્સ તમને આપ્યા છે, લિમિટેશન્સ ઓફ ડિસેન્ટ્રલાઇઝેશન, કે તમે પાવર્સ બીજાને આપો તેનાથી પ્રોબ્લેમ્સ તમને શું થશે. ફર્સ્ટ ઇઝ ધ પ્લેસ વેર ધ ઓર્ગેનાઇઝેશન ઇઝ રનિંગ ઓન અ વેરી સ્મોલ સ્કેલ એન્ડ ધ બિઝનેસ સિક્રેટ્સ આર ટુ બી મેન્ટેન વિથ ગ્રેટ વિગિલન્સ. ઇન ધીસ કેસ ડિસેન્ટ્રલાઇઝેશન કેનોટ બી એક્સેપ્ટેડ. મતલબ કે આમાં એવું કીધું છે કે જો કોઈ પણ બિઝનેસ એવો હોય જે બહુ સ્મોલ બિઝનેસ હોય તો એમાં ડિસેન્ટ્રલાઇઝેશન ન કરાય. મતલબ યા તો એવો બિઝનેસ હોય કે જ્યાં સિક્રેટ્સ મેન્ટેન કરવાના થતા હોય, તો સિક્રેટ મેન્ટેન કરવાના હોય કોઈ પણ, તો એ જ તમે બીજા બધાને કહો કે આ રે સિક્રેટ છે તમારે મેન્ટેન કરવાનું છે, તો તમે બીજાને કીધું તો એ સિક્રેટ જ ન કહેવાય ને, રાઈટ? સો સિક્રેટ મેન્ટેન કરવાના હોય, મોનોપોલીવાળો બિઝનેસ હોય કોઈ પણ, યા તો સ્મોલ બિઝનેસ હોય, તો એવા ટાઈપની અંદર તમારે ડિસેન્ટ્રલાઇઝેશન કરો તો પછી એ જે તમારી અંડર પર્સન છે જેને તમે પાવર્સ આપ્યા છે એ જ એક પોતાનો બિઝનેસ સ્ટાર્ટ કરી લેશે, એવું થાય, એવું પણ બને. સો ડિસેન્ટ્રલાઇઝેશન કરવાનું, પણ જે બહુ મોટો બિઝનેસ હોય તો તમે કરાય, નાના બિઝનેસમાં ડિસેન્ટ્રલાઇઝેશન ન કરાય, રાઈટ? સો દેટ ઇઝ અ લિમિટેશન. નેક્સ્ટ ઇઝ સમટાઇમ્સ ડ્યુ ટુ કોમન પોલિસી નોટ ઇમ્પ્લિમેન્ટેડ ઓર કોઓર્ડિનેશન એન્ડ કોઓર્ડિનેશન નોટ મેન્ટેન પ્રોપરલી ડિસેન્ટ્રલાઇઝેશન ઇઝ નોટ સક્સેસફુલ. માની લ્યો કે ઘણીવાર એવું પણ બને, તમે ડિરેક્ટર છો, તમારો જે મેનેજર છે તમે એને ઓથોરિટી સોંપી કે તું વર્કર્સ ઉપર આવી રીતના બધું ધ્યાન રાખી શકે ને કંટ્રોલિંગ કરી શકે ને સુપરવિઝન કરી શકે. એવું બની શકે કે વર્કર્સ હોય એ તમારું માનતા હોય ને મેનેજર્સનું ન માનતા હોય, કે એ લોકો વચ્ચે માઇન્ડનું કોઓર્ડિનેશન ન હોય, એવું પણ બની શકે. સો ડિસેન્ટ્રલાઇઝેશનની ઘણીવાર એવું પણ થાય કે તમે જેને ઓથોરિટી કે પાવર્સ આપ્યા હોય એનું અને જેના ઉપર એને ઓથોરિટી રિસ્પોન્સિબિલિટી ફૂલફિલ કરવાની હોય એ બંને વચ્ચે સારું કોઓર્ડિનેશન ન હોય, ન માનતા હોય, રાઈટ? એ બંને સારું ભળતું ન હોય, સો ઇન કેટ ધેટ કેસ ઓલ્સો ડિસેન્ટ્રલાઇઝેશન છે ઇટ વિલ બી અનસક્સેસફુલ. સો દેટ ઇઝ ધ લિમિટેશન. એટલે મેઇન લિમિટેશન્સ આના શું થયા, કે નાનો બિઝનેસ હોય સિક્રેટ્સ મેન્ટેન કરવાનું હોય તો ત્યાં પણ ન ચાલે, અને તમે જેને પાવર્સ ડેલિગેટ કર્યા છે એના વચ્ચે કોઓર્ડિનેશન ન હોય તો પણ ડિસેન્ટ્રલાઇઝેશન છે એ અનસક્સેસફુલ રહેશે. સો દેટ વોઝ ધ લિમિટેશન્સ ઓફ ડિસેન્ટ્રલાઇઝેશન. નાવ ઓનલી વન ટોપિક ઇઝ રિમેનિંગ, દેટ ઇઝ ડેલિગેશન ઓફ ઓથોરિટી. ઇટ ઇઝ ધ લેન્ધીએસ્ટ ટોપિક, સો વી વિલ ડૂ ઇટ ઇન ધ નેક્સ્ટ વિડીયો. બાય, થેન્ક યુ એન્ડ હવ અ નાઇસ ડે.